ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, વિદ્યાર્થી મિત્રો. ચેપ્ટર નંબર 2 દ્રાવણો. હવે તમને ખબર છે આપણે દ્રાવણોના ચેપ્ટરમાં અત્યાર સુધીના જેટલા બી થિયરીઝ અને જેટલા બી ઉદાહરણ કાં તો કોયડા હતા એની ચર્ચા આપણે સમાપ્ત કરી ચૂક્યા છે. તો હવે પછીના દરેક સેશનમાં આપણે સ્વાધ્યાયના દાખલાની ચર્ચા કરવાની છે. જ્યાં સુધી દાખલા નહીં પતે ત્યાં સુધી આપણું આ ચેપ્ટર ચાલુ રહેશે. દાખલા સ્ટાર્ટ કરતાં પહેલાં તમને ફરી એકવાર સૂચના આપી દઉં છું કે હવે તમારી પાસે ફરીવાર આખું ચેપ્ટર ફિનિશ થઈ ગયું છે. તો ચેપ્ટરમાં જેટલા બી સૂત્ર આવ્યા છે એ દરેક સૂત્ર અને તમારી પાસે કેલ્ક્યુલેટર હોવું જોઈએ, જેના કારણે તમને વિડીયો લેક્ચરમાં વારંવાર ઊભું થવાની જરૂર પડે નહીં અને તમે કન્ટિન્યુઅસ લેક્ચરને જોઈ શકો. હા વિદ્યાર્થી મિત્રો, દાખલાની વાત કરીએ અને એમાં બી આપણે અગત્યના સૂત્રની વાત કરીએ તો સૌપ્રથમ તમને કહી દઉં કે આપણે આ ચેપ્ટરના દાખલા માટે ચેપ્ટરને 3 ભાગમાં ડિવાઈડ કરવાનું છે. કયા 3 ભાગમાં ડિવાઈડ કરવાનું છે તો યાદ કરો, ચેપ્ટરનો શરૂઆતનો ભાગ હતો સાંદ્રતાના એકમો. ત્યારબાદ આપણે ચેપ્ટરમાં બીજો ભાગ જોઈ ગયા હતા વાયુમય કાં તો પ્રવાહીમય દ્રવ્યની પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્યતા. એનો મતલબ કે એમાં આપણે હેનરીનો નિયમ અને રાઉટના નિયમનો સમાવેશ કરી શકીએ. અને ત્યારબાદ ચેપ્ટરનો લાસ્ટ પોર્શન હતો સંખ્યાત્મક ગુણધર્મો અને વોન્ટ ઓફ અવયવ. એટલે આપણે આ ચેપ્ટરના 3 પ્રકારના દાખલા જોવાના છે. આપણે આજે સૌપ્રથમ શરૂઆત કરીશું પોર્શન નંબર 1, મતલબ કે દ્રાવણની સાંદ્રતાના એકમોની ચર્ચા કરવાની છે. એકમોની ચર્ચા કરતાં પહેલાં તમને કહી દઉં કે કયા કયા એકમો હતા. તો આપણે એમાં અમુક પ્રકારના એકમો જોયા હતા. પહેલો એકમ હતો આપણો મોલાલિટી, એટલે કે દ્રવ્યના મોલ છેદમાં દ્રાવણનું કદ લીટરમાં. જો સૂત્રને આપણે વિસ્તૃત સ્વરૂપે લખવા માગતા હોઈએ તો મોલાલિટી કેપિટલ M બરાબર W2 દ્રવ્યનું વજન ગ્રામમાં ઇન્ટુ 1000 છેદમાં M2 એટલે કે દ્રવ્યનો મોલર દર કાં તો પછી દ્રવ્યનો અનુભાર ગુણ્યા દ્રાવણનું કદ મિલીલીટરમાં. બીજું સૂત્ર હતું આપણું મોલાલિટી, મતલબ કે સ્મોલ m, જેમાં આપણે કહેતા હતા કે દ્રવ્યના મોલ છેદમાં દ્રાવકનું વજન કિલોગ્રામમાં. એને આપણે વિસ્તૃત સ્વરૂપે જોઈએ તો સૂત્ર આવશે W2 દ્રવ્યનું વજન ગ્રામમાં ઇન્ટુ 1000 છેદમાં દ્રવ્યનો અનુભાર M2 ઇન્ટુ દ્રાવકનું વજન ગ્રામમાં. ત્રીજું સૂત્ર હતું આપણું નોર્માલિટી, જેને આપણે કહેતા હતા કેપિટલ N, એટલે કે દ્રવ્યના તુલ્ય મોલ છેદમાં દ્રાવણનું કદ કેપિટલ V લીટરમાં. વિસ્તૃત સ્વરૂપે આવશે W2 દ્રવ્યનું દર ઇન્ટુ 1000 છેદમાં દ્રવ્યનો અનુભાર ગુણ્યા દ્રાવણનું કદ મિલીલીટરમાં. ત્યારબાદના આપણા અમુક એકમો હતા મોલ અંશ, જેમાં લખતા હતા કે દ્રાવણમાં રહેલા જે તે ઘટકના મોલ છેદમાં દ્રાવણના કુલ મોલ. ત્યારબાદ હતા આપણા પર્સન્ટેજ W/W, એટલે કે દ્રવ્યનું વજન છેદમાં દ્રાવણનું વજન ગુણ્યા 100. ત્યારબાદ પર્સન્ટેજ V/V, એટલે કે દ્રવ્યનું કદ છેદમાં દ્રાવણનું કદ ગુણ્યા 100. અને લાસ્ટ હતો આપણો પર્સન્ટેજ W/V, એટલે કે દ્રવ્યનું વજન ગ્રામમાં છેદમાં દ્રાવણનું કદ mlમાં ગુણ્યા 100. ઓકે, આટલી માહિતી તમારી પાસે હોવી જોઈએ. અત્યારે તમને મેં ખાલી પોર્શન નંબર 1ના સૂત્રની ચર્ચા કરી છે અને આપણે એમાંના અમુક સૂત્રનો જો ઉપયોગ પણ કરવાનો છે. ચલો, સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીશું દાખલા નંબર 2.4. તમને કંઈક એક્ઝામમાં દાખલામાં તો કેવું કીધું હશે કે પ્રયોગશાળામાં 68% W/W, એટલે કે 68% વજનથી વજન HNO3ના એસિડનું દ્રાવણ કાં તો એનો નમૂનો લેવામાં આવ્યો છે, જેને તમને ઘનતા કંઈક આપેલી હશે 1.504 ગ્રામ પર ml. અને તમને પૂછ્યું છે કે પ્રયોગશાળામાં રહેલા આ નમૂનાની તમારે સાંદ્રતા મોલાલિટી શોધવાની છે. તો ચલો આપણે સૌપ્રથમ શરૂઆત કરીએ. આપણને સૌપ્રથમ કીધેલું છે 68% W/W HNO3નું દ્રાવણ અને તમને ઘનતા આપેલી છે 1.504 ગ્રામ પર ml અને આપણે મોલાલિટી શોધવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આની વિસ્તૃત રકમ જોઈતી હોય તો તમે તમારી ટેક્સ્ટબુકનો ઉપયોગ કરી શકો છો. ચલો, આપણને ખબર છે 68% W/W એટલે કે 100 ગ્રામ દ્રાવણમાં 68 ગ્રામ તમારો દ્રવ્ય પદાર્થ હોવો જોઈએ. લખ્યું છે 68% W/W એટલે 100 ગ્રામ દ્રાવણમાં
68 ગ્રામ તમારો HNO3 હોવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો 68 ગ્રામ HNO3 તમને મળી ગયો છે. તમને કીધું શું છે મોલાલિટી, એનું મતલબ કે હવે તમે સૂત્ર જોઈ ગયા દ્રાવ્યના મોલ છેદમાં દ્રાવણનું કદ. તમારે દ્રવ્ય પદાર્થ HNO3 આપેલો છે તો તમારે એના મોલ શોધવા પડશે. તમને ખબર છે કે મોલ બરાબર વજન ભાગ્યા અનુભાગ. આપણને વજન મળી ગયું છે 68 ગ્રામ. હવે આપણે એનો શોધવાનો છે અનુભાગ. તો યાદ કરો HNO3 હાઇડ્રોજનનો આવશે 1, ઓક્સિજનનો આવશે 14 અને નાઇટ્રોજનનો આવશે 14 અને ઓક્સિજનની વાત કરીએ તો ઓક્સિજનના 3 પરમાણુ છે અને એક પરમાણુનો પરમાણુ બળ આવશે 16, એટલે કે 16 કરી 48, 48 ને 49, 49 ને 14, 63. એનો મતલબ કે 68 ગ્રામ વજન અને 63 ગ્રામ પ્રતિ મોલ અનુભાગ. ગ્રામ ગ્રામ કેન્સલ થશે, ગ્રામ પ્રતિ મોલ છેદનો છેદ બનશે અંશ. 68 ભાગ્યા 63 એનો મતલબ કે 1.79 મોલ. વિદ્યાર્થી મિત્રો તમારા સૂત્રમાં તમને અંશ મળી ગયો છે દ્રાવ્યના મોલ. હવે શોધવાનું શું છે તમારે શોધવાનું છે દ્રાવણનું કદ. દ્રાવણનું કદ શોધવા માટે તમને એ લોકોએ એક વસ્તુ આપેલી છે ઘનતા, જેનું એકમ છે દળ પર ml. એનો મતલબ કે હવે જો તમે ઘનતાનું સૂત્ર લખશો તો તમને ખબર છે દળ ભાગ્યા કદ. તમને ઘનતા આપેલી છે 1.504. યાદ કરો આપણે દ્રાવણનું વજન કેટલું લીધું છે 100 ગ્રામ. શા માટે તમને કીધેલું છે પર્સન્ટેજ W/W. તો તમે 100 ગ્રામ દ્રાવણ લેશો તો એ દ્રાવણનું કદ કેટલું આવશે? તો કદને બનાવવા સૂત્ર કરતાં તો કદ આવશે ઉપર અને ઘનતા જશે નીચે, એટલે કે 100 ભાગ્યા 1.504. તમારો જવાબ આવશે તમારું 66.49 ml દ્રાવણ. બસ મિત્રો, તમને દ્રાવ્યના મોલ મળી ગયા છે, તમને દ્રાવણનું કદ મળી ગયું છે. તો સિમ્પલ સૂત્ર આવશે મોલાલિટી બરાબર દ્રાવ્યના મોલ છેદમાં દ્રાવણનું કદ. હવે જો અહીં છે કદ mlમાં અને અહીં લેવાનું છે લીટરમાં. એનો મતલબ કે તમારે આને લીટરમાં કન્વર્ટ કરવું પડશે. ml એટલે કે મિલી છે, એનો મતલબ કે અહીં તમે લખી શકો છો 10⁻3. તો દ્રાવ્યના મોલ છેદમાં દ્રાવણનું કદ લીટરમાં. તો તમારો જવાબ તમને જોવા મળશે 16.23 કેપિટલ M. ઓકે, તમે દરેક સાદુરૂપ પોતાની જાતે આપો તો વધુ સારું રહેશે. અહીં આપણો ટાઈમ બચે એટલે મેં પહેલેથી જ સાદુરૂપ આપી અને જવાબ લાવી લીધા છે. પણ એક રિક્વેસ્ટ છે, તમે વિડીયો પોઝ કરીને સાદુરૂપ જાતે આપવાનો ટ્રાય કરશો તો વધુ સારું રહેશે. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો 2.6ની વાત કરીએ. કારણ કે યાદ હોય તમને તો 2.5 તમને આપણે જ્યારે થિયરી ભણતા હતા એ વખત તમને હોમવર્કમાં આપેલો હતો. એટલે વાત કરીએ હવે 2.6ની. 2.6માં તમને કંઈક એવું કીધું છે કે 0.1 મોલર HClનું દ્રાવણ તમે લીધું છે અને જો તમે Na2CO3 એટલે કે સોડિયમ કાર્બોનેટ અને NaHCO3 એટલે કે સોડિયમ બાયકાર્બોનેટના સમમોલર પ્રમાણનું 1 ગ્રામ મિશ્રણ લો છો તો કેટલા ml 0.1 મોલર HClનો જથ્થો જોઈશું. મતલબ કે તમારે કેટલું દ્રાવણ જોઈશું. આ રકમને મેં મારી ભાષામાં લખી છે, તમે તમારી ટેક્સ્ટબુકનો ફરીવાર ઉપયોગ કરી શકો છો આ રકમ માટે. તો સૌપ્રથમ બેટા તમને આપેલું છે કે Na2CO3 અને NaHCO3 બંનેનો તમે 1 ગ્રામ જથ્થો લો છો. એનો મતલબ કે આપણે એવું લખી શકીએ કે બંનેના વજનનો સરવાળો 1 ગ્રામ જેટલો છે. તમને HClના દ્રાવણની સાંદ્રતા આપેલી છે 0.1 મોલર HCl અને તમને કીધું છે કે આના કેટલા ml દ્રાવણની જરૂર પડશે. ચલો ગણતરી સ્ટાર્ટ કરીએ આપણે. હવે વિદ્યાર્થી મિત્રો યાદ કરો ગણિતની ભાષા. આપણને જ્યારે બે વસ્તુ અજ્ઞાત આપી હોય તો આપણે કોઈ એકને તો કંઈક ધારવું પડે. તો ધારો કે Na2CO3નું વજન આપણે લીધું છે x ગ્રામ. કારણ કે આપણને ખબર છે નહીં એટલે આપણે x માનીને જઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો જો આનું વજન આપણે x લઈએ તો આનું વજન કેટલું આવશે? તો આનું વજન આવશે 1 - x. એટલે કે ધારો કે Na2CO3ના x ગ્રામ છે માટે NaHCO3ના 1 - x ગ્રામ આવશે. ક્લિયર? હવે યાદ કરો તમને એવું કીધું છે કે બંનેનું સમમોલર એટલે કે બંનેના મોલ કેવા છે? સરખા છે. એનો મતલબ કે બંનેના વજન સરખા નથી પણ બંનેના મોલ સરખા છે. એનો મતલબ કે આપણે બંનેના સૌપ્રથમ મોલ શોધવા પડશે. તો Na2CO3ના મોલ યાદ કરો, મોલનું સૂત્ર મોલ બરાબર
વજન ભાગ્યા અનુભાર. તમને વજન મળી ગયું છે x ગ્રામ, કોનું? Na2CO3 નું. તો એનો અનુભાર કેટલો આવશે? વિદ્યાર્થી મિત્રો, અનુભારની ગણતરી તમે જાતે કરજો, પણ મેં તમને લખેલું છે કે 106. કેમનો આવશે? તો 2 ગુણ્યા 23 46. આ આવશે કાર્બનનો 14 અને આ આવશે 16 તરી 48. સોરી, કાર્બનનો આવશે 12, એટલે અહીં આવશે 46 પ્લસ 12 પ્લસ આવશે 48. 48 ને 12 60, 60 ને 46 106. તો મોલ બરાબર x ભાગ્યા 106. આ છે વજન અને આ છે અનુભાર. ચલો, તેવી જ રીતે NaHCO3 ના મોલ. ચલો, એનું વજન કેટલું આપીશ તમને? 1 - x. એનો અનુભાર તો યાદ કરો 23 + 1 + 12 અને 16 તરી 48. બધો તમે સરવાળો કરશો તો જોવા મળશે 84. એનો મતલબ કે 1 - x છેદમાં વજન અનુભાર 84. આ બનશે તમારો NaHCO3 ના મોલ. હવે યાદ કરો, બંનેના મોલ સરખા છે. કેમ? કારણ કે સમમોલર છે. તો મોલ સરખા હોવાથી બંનેનો સરખામણી કરશો તો x/106 = 1 - x છેદમાં 84. સાદુરૂપ આપશો તો 84x = 106 - 106x. આની દિશા ચેન્જ કરશો તો 84 + 106 190x બરાબર 106. અને અંતમાં x ને બનાવશો સૂત્ર કરતાં તો 106 ભાગ્યા 190. મેં એ સ્ટેપ નથી લખ્યું, મેં ડાયરેક્ટ લખ્યું છે કે x ની કિંમત આવશે 0.5579. ચલો, હવે આપણે બંનેના મોલ શોધીશું. તો યાદ કરો, Na2CO3 ના મોલ કેટલા હતા? x છેદમાં 106. x ની કિંમત કેટલી આપણી પાસે? 0.5579. તો 0.5579 છેદમાં 106. તમારો જવાબ તમને જોવા મળશે 0.0053 મોલ. તે જ પ્રમાણે NaHCO3 ના મોલ 1 - x છેદમાં અનુભાર તો 1 - 0.5579 છેદમાં અનુભાર 84. એનો પણ જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 0.0053. આમ તો આપણે આ શોધવાની જરૂર છે જ નહીં. તમે કીધું છે કે બંનેના મોલ સરખા છે, એટલે જેટલા મોલ હશે Na2CO3 ના, વિદ્યાર્થી મિત્રો, તમને એટલા જ મોલ જોવા મળશે NaHCO3 ના. ચલો, આપણને હવે બંનેના મોલ મળી ગયા છે. હવે તમને કીધું છે કે સંપૂર્ણ રીતે Na2CO3 અને NaHCO3 સાથે પ્રક્રિયા કરવા માટે કેટલા ml 0.1 મોલર HCl ની જરૂર પડશે. તો સૌપ્રથમ આપણે NaHCO3 અને Na2CO3 સાથે HCl ની પ્રક્રિયા કરવી પડશે. તો સૂત્ર આવશે HCl + Na2CO3 will gives NaCl + H2O + CO2. જો આપણે પ્રક્રિયાને બેલેન્સ કરીએ તો આ બાજુ છે સોડિયમના 2 મોલ, આ બાજુ તો માત્ર એક જ અણુ છે. એનો મતલબ કે અહીં આવશે × 2. ક્લિયર? અને જો અહીં આગળ H2 છે, Cl2 છે, તો અહીં આગળ આવશે HCl પણ કેટલા? 2. વિદ્યાર્થી મિત્રો, આનો તમે એવો મતલબ કાઢી શકો કે જો તમે 1 મોલ Na2CO3 લો છો તો તમારે 2 મોલ HCl ની જરૂર પડે છે. તે જ રીતે નીચે જુઓ, HCl + NaHCO3 will gives NaCl + H2O + CO2. તમે જોશો તો પ્રક્રિયા સંપૂર્ણ રીતે બેલેન્સ છે. આનું તાત્પર્ય તમે એવું કરી શકો કે 1 મોલ NaHCO3 સાથે પ્રક્રિયા કરવા માટે આપણે 1 મોલ HCl ની જરૂર પડે છે. ઓકે, તો ચલો આગળ વધીએ આપણે. હવે જો વિદ્યાર્થી મિત્રો 1 મોલ Na2CO3 માટે આપણે 2 મોલ HCl જોઈતા હોય તો આપણી પાસે કેટલા મોલ છે? યાદ કરો. હા, 0.0053 મોલ Na2CO3 માટે કેટલા મોલ HCl ની જરૂર પડે? તો 2 ગુણ્યા 0.0053 એટલે કે 0.0106 મોલ HCl જોઈશું. કોના માટે? તો આ જોઈશું આપણે Na2CO3 માટે. ક્લિયર? તેવી જ રીતે 1 મોલ NaHCO3 માટે યાદ કરો પેલું સમીકરણ, 1 મોલ HCl ની જરૂર પડતી હતી. આપણી પાસે કેટલા મોલ છે? હા,
0.0053 મોલ NaHCO3 માટે કેટલા મોલ HCl જોઈશું તો 1 ગુણ્યા 0.0053 એટલે કે 0.0053 મોલ HCl જોઈશું કોના માટે NaHCO3 માટે ચલો હવે લગી ક્લિયર તો જો વિદ્યાર્થી મિત્રો Na2CO3 માટે આપણે જોઈશું આટલા મોલ HCl અને NaHCO3 માટે જોઈશું આપણે આટલા મોલ HCl માટે HCl નો કુલ જથ્થો L ટોટલ બરાબર 0.0106 વત્તા 0.0053 તમે કન્ફ્યુઝ ના થાવ એટલે મેં નીચે લખેલું જ છે કે આ મોલ છે Na2CO3 માટે અને આ મોલ છે NaHCO3 માટે આપણે કુલ આટલા મોલ HCl ની જરૂર પડશે તમારે Na2CO3 અને NaHCO3 સાથે પ્રક્રિયા કરાવવા માટે હવે તમને આપેલું છે 0.1 મોલર HCl નું દ્રાવણ એનો મતલબ કે 1000 ml દ્રાવણમાં 0.1 મોલ HCl છે જો વિદ્યાર્થી મિત્રો આપણે 1.1 મોલ HCl માટે 1000 ml જોઈતું હોય તો આપણે કેટલા મોલ જોઈએ છે 0.0159 તો 0.0159 મોલ HCl માટે કેટલા ml કાં તો કેટલા લીટર દ્રાવણની જરૂર પડે આપણે ml લખીએ છીએ કારણ કે ઉપર 2 ml છે તો દ્રાવણનું કદ બરાબર 0.0159 મોલ ગુણ્યા 1000 ml છેદમાં 0.1 એનો મતલબ કે તમારી પાસે 159 ml દ્રાવણની જરૂર પડશે અહીં છેદમાં તમે 0.1 લખી શકો છો ક્લિયર એનો મતલબ કે 159 ml જોઈશું આમ 159 ml 0.1 મોલર HCl ની મદદથી તમે લોકો Na2CO3 અને NaHCO3 ના 1 ગ્રામ સમમોલર મિશ્રણનું સંપૂર્ણ રીતે પ્રક્રિયા કરી શકો છો એકવાર વિડીયો પોઝ કરીને દાખલો જોઈ શકો છો થેન્ક યુ